હાય ગાઈસ, હું સાંખટ નિલેશ નીલકંઠ વિદ્યાપીઠ તળાજા ની YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. લાસ્ટ લેક્ચર્સ માં આપણે ગણતરીઓ સાથે સંકળાયેલા કેલ્ક્યુલેશનના જે પાર્ટ્સ છે એમાં આણ્વીય સૂત્ર અને પ્રમાણસૂચક સૂત્રની ગણતરીઓ કરી. ત્યારબાદ તત્વ યોગ મિતિ જે બહુ અગત્યનો ટોપિક છે, બરાબર? તો તત્વ યોગ મિતિમાં છે એ રાસાયણિક સમીકરણ છે એનું સંતુલન કેવી રીતે કરવું. સંતુલન છે એ થયા બાદ એની સાથે સંકળાયેલી ઘણી બધી ગણતરીઓ છે જે હકીકતમાં જેડબલી અને નીટની એક્ઝામમાં છે એ તમને પૂછવામાં આવે છે. એટલે આજનો જે લેક્ચર છે એ તમારી કોમ્પિટિટિવ એક્ઝામ માટે છે એ બહુ જ અગત્યનો થશે. પ્લસ તમે જે આ ચેપ્ટર છે એની અંદરથી ઘણી બધી એવી બાબતો શીખશો જે આજના લેક્ચરમાં છે તે આઈ થિંક તમને છે 11 સાયન્સ પૂરું થયા બાદ 12 સાયન્સ સાથે ઘણી બધી જે કવર અપ માહિતી છે, જેમ કે સાંદ્રતાના એકમો, બરાબર? તો સાંદ્રતાના એકમો રિલેટેડ ચેપ્ટર છે, તો ઘન અવસ્થા છે, પ્લસ એની પછીનું ચેપ્ટર છે દ્રાવણો છે. તો આ 12 સાયન્સના કવર અપ ચેપ્ટર છે જે આના ઉપર ડિપેન્ડ કરે છે. એની બેઝિક માહિતી છે એ તમારે 11 સાયન્સના બેઝિકમાંથી લેવાની છે. આજના લેક્ચરમાં આપણે છે એ તત્વ યોગ મિતિ સાથે સંકળાયેલી ગણતરીઓ છે એને જોવાની છે, તથા તેની સાથે સંકળાયેલા પ્રોબ્લેમ્સ છે એનું સોલ્યુશન કરવાનું છે, બરાબર છે? તો જોડાઈ રહેજો. આજનો લેક્ચર છે આપણે શરૂ કરીએ છીએ. તત્વ યોગ મિતિ સાથે સંકળાયેલી ગણતરીઓ. એમાં પહેલી વાત કરશું આપણે કોઈ પણ રાસાયણિક સમીકરણ લેશું. ઈ રાસાયણિક સમીકરણ માટે તત્વ યોગ મિતિનો ઉપયોગ કરશું. એટલે કે પ્રયત્ન અને ભૂલ, ટ્રાય અને એરર વાળી જે ફોર્મ્યુલા છે એનાથી પહેલા એનું બેલેન્સ કરશું. એનું સંતુલન થયા બાદ આપણે ઈ સંતુલિત રાસાયણિક પ્રક્રિયા સાથે સંકળાયેલી ગણતરીઓ છે, અણુ, પરમાણુ, મોલ, દળ, કદ, આ બધી જ બાબતો છે એની વાત છે એ આજના ટોપિકમાં કરવાની છે. અને અંતે છે એની સાથે સંકળાયેલા છે એ બે પ્રોબ્લેમ્સ છે એ જોઈ લેશું જે એનસીઆરટી પ્રમાણે છે. ઓકે, સો તત્વ યોગ મિતિ સાથે સંકળાયેલી ગણતરી છે એમાં આપણે વાત કરીએ મિથેનના દહનની પ્રક્રિયા. મિથેન વાયુનું છે એ ઓક્સિજનની હાજરીમાં છે એ સંપૂર્ણ દહન કરવામાં આવે, બરાબર? ઓક્સિજન છે એ પૂરતો આપવાનો છે એમ સમજી લ્યો કે સંપૂર્ણ ઓક્સિજનની જેટલી જરૂર પડે છે મિથેનને સંપૂર્ણ દહન થવા માટે. લાઈક 1 મોલની વાત કરીએ તો 1 મોલ મિથેન લઈએ તેને દહન કરવાનો છે અને દહનને અંતે તમને કેટલા મોલ અથવા તો કેટલા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ મળે છે અથવા તો કેટલા પ્રમાણમાં પાણીનો જથ્થો એને અનુલક્ષીને મળે છે એની સાથે સંકળાયેલી ગણતરીઓ છે એ જોઈએ. તો મિથેનના દહનની પ્રક્રિયા મિથેનનું જ્યારે દહન કરવામાં આવે ઓક્સિજનની હાજરીમાં ત્યારે આ બંને પ્રક્રિયાઓ છે એટલે કે મિથેન અને ઓક્સિજન બંને એકબીજા સાથે પ્રક્રિયા કરી અથવા તો દહન થતાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું ઉત્પન્ન થશે અને પાણીની બાષ્પ છે ઇન ગેસ ફોર્મ, બરાબર? એ લિક્વિડ સ્વરૂપે નહીં હોય, આપણે દહનની પ્રક્રિયા કરીએ છીએ એટલે બાષ્પ સ્વરૂપ છે એ પાણી છે એ છૂટું પડશે. નેક્સ્ટ અહીંયા પહેલા સ્ટેજમાં તમારે છે એ કરવાનું છે બેલેન્સ, કારણ કે તત્વ યોગ મિતિ થવી જરૂરી છે. એટલે પ્રયત્ન અને ભૂલની રીતને આપણે પાસે શીખવાની નથી, પણ આપણે છે એ ડાયરેક્ટ સડનલી છે એ બેલેન્સ કરવાનું છે અને એની સાથે સંકળાયેલી કેલ્ક્યુલેશન છે એ સમજવાની છે. ધ્યાન અહીંયા એક કાર્બન છે, એક કાર્બન છે, બેલેન્સ છે, કોઈ પ્રોબ્લેમ નથી. પછી 2 ઓક્સિજન છે અને અહીંયા 3 ઓક્સિજન છે. અહીંયા 2 મૂકીશ તો 4 ઓક્સિજન થઈ જશે. અહીંયા 2 અને 2 મૂકીશ એટલે 4 ઓક્સિજન થઈ જશે. ના હાઇડ્રોજન આ બાજુ 4 છે અને આ બાજુ ઓલરેડી 4 થઈ ગયા છે. સો બેલેન્સ બહુ ઈઝી છે.
અહીંયા બેલેન્સ ને ધ્યાનમાં લઈશું નહીં. હવે આપણે છે એ ગણતરી તરફ આગળ વધવાનું છે. તો તમારી પાસે અહીંયા છે 1 મોલ શું છે તમારી પાસે 1 મોલ શું છે મિથેન. બરાબર. તો 1 મોલ મિથેન સાથે 2 મોલ ઓક્સિજન હોય એટલે કે 1 મોલ મિથેન નું દહન કરવા માટે મારે 2 મોલ ઓક્સિજન ની જરૂર પડે. 1 મોલ મિથેન નું જો દહન કરવું હોય તો 2 મોલ ઓક્સિજન જોઈએ અને ત્યારે ઉત્પન્ન થતો CO2 છે એ 1 મોલ મળે. બરાબર કે ભાઈ 1 મોલ મિથેન નું દહન કરવા માટે મારે ઓક્સિજન છે એ 2 મોલ જરૂર પડશે અને એ 2 મોલ ઓક્સિજન ની હાજરીમાં જે દહનની પ્રક્રિયા થશે એમાં 1 મોલ મને CO2 છે એ પ્રોડક્ટ સ્વરૂપે છે એ મળશે. ઓકે. ના H2O ની વાત કરીએ તો H2O છે એની 2 મોલ બાષ્પ છે એ મુક્ત થશે. બરાબર છે. તો આ બાજુ છે એ આપણી પ્રોડક્ટ છે. 2 પ્રોડક્ટ મળે છે દહનને અંતે. તો 1 મોલ CH2 2 મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી 1 મોલ CO2 બનાવે છે અને 2 મોલ શું આપે છે H2O. હવે આ મોલ સાથે સંકળાયેલી ગણતરીને આપણે દળમાં પરિવર્તન કરીએ. તો હવે આપણે મોલર દળ છે એ ભણી ચૂક્યા છીએ. મિથેન છે તેનું મોલર દળ મેળવવા જશો તો 4 હાઇડ્રોજન નું 4 અને કાર્બન છે એનું 12 U અથવા તો એટોમિક માસ યુનિટ એ પ્રમાણે 16 AMU થશે. બરાબર છે. તો 16 ગ્રામ 1 મોલમાં કેટલું મિથેન છે એમ કહેશું 16 ગ્રામ પ્રતિ મોલ છે આપણે કેલ્ક્યુલેશન દર્શાવી હોય તો આ જે છે એ મોલ માટેની વાત કરીએ છીએ આપણે. હવે મોલ ને છે એ દળ સાથે વાત કરીએ તો 1 મોલ મિથેનમાં 16 ગ્રામ શું છે મિથેન. બે મોલ ઓક્સિજન છે. હવે અહીંયા તમે 2 મોલ ની વાત કરો છો. આપણે પ્રતિ મોલ ઓક્સિજન ની અંદર કેટલા ગ્રામ ઓક્સિજન છે એમ વાત કરીએ તો એક ઓક્સિજન છે 1 મોલ ઓક્સિજન હોય તો એમાં 2 પરમાણુ ઓક્સિજન ના હોય. એક પરમાણુ 16 ગ્રામ એટલે 1 મોલ છે એ ઓક્સિજન અણુ હોય તો તમારી પાસે 32 ગ્રામ છે એ ઓક્સિજન હોય. તમારી પાસે કેટલા છે મોલ 2. જો 1 મોલમાં 32 ગ્રામ હોય તો 2 મોલમાં છે એ 64 ગ્રામ હોય. બરાબર છે. 64 ગ્રામ શું છે ડાઇઓક્સિન એટલે કે 16 ગ્રામ છે એ 64 ગ્રામ સાથે પ્રક્રિયા કરે છે અને CO2 ની વાત કરીએ તો CO2 માટે છે એ આણ્વીય દળ મેળવવા માટે તમારે શું કરવું પડશે કાર્બનનું પરમાણુય દળ વત્તા 2 ગુણ્યા ઓક્સિજનનું પરમાણુય દળ. તો ઓક્સિજન કેટલો થશે 32 અને કાર્બન કેટલો છે +12 એટલે 12 + 32 is equal to 44. તો 1 મોલ CO2 એટલે કેટલા ગ્રામ CO2 થશે 44 ગ્રામ CO2. બરાબર. હવે વાત કરીએ પાણીની તો પાણીની બાષ્પ છે કેટલા મોલ મળે છે 2 મોલ મળે છે. હવે આપણે વાત કરવાની છે કે આપણને 2 મોલ બાષ્પ મળે છે. બરાબર. 2 મોલ બાષ્પ મળે છે તો 2 મોલ બાષ્પની અંદર કેટલા ગ્રામ H2O હશે. તો તમને ખ્યાલ છે કે H2O નું આણ્વીય દળ બરાબર હાઇડ્રોજનનું પરમાણુય દળ વત્તા ઓક્સિજનનું પરમાણુય દળ એટલે 2 ગુણ્યા 1 વત્તા 16 બરાબર 18. બે મોલમાં કેટલા છે 1 મોલમાં કેટલા છે 18 ગ્રામ. આપણી પાસે કેટલા મોલ છે 2 એટલે 18 * 36. બરાબર. તો 2 મોલ H2O છે એ મળે છે બાષ્પ સ્વરૂપમાં તો ત્યારે આપણી પાસે દળ કેટલું થશે 18 * 36 એટલે 36 ગ્રામ H2O મળે છે. સો આ બેઝિક થયું
કે પ્રતિ મોલ 1 મોલ મિથેન ને 2 મોલ ઓક્સિજન પ્રક્રિયા કરે છે. CO2 છે એ 1 મોલ આપે છે અને 2 મોલ છે એ H2O છે એ પ્રોડક્ટ સ્વરૂપે મળે છે. તો પહેલા આપણે મોલ ગણતરીઓ જોઈ અને તેને અનુલક્ષીને આપણે છે એમના દળ મેળવવા કે પ્રતિ મોલમાં છે આટલું દળ હોય છે તો 2 મોલે કેટલું 1 મોલે કેટલું મળશે એઝ ઇટ ઇઝ જે અણુ આપેલા છે એ પ્રમાણે. હવે તમને કહેવામાં આવ્યું હોય કે એક CH4 નો અણુ 2 ઓક્સિજનના અણુ સાથે પ્રક્રિયા કરે છે તો એક CO2 નો અણુ આપે છે અને 2 H2O ના અણુ પણ મળે છે. આ પ્રમાણે પણ કહી શકો અથવા તો 1 મોલ CH4 2 મોલ O2 સાથે પ્રક્રિયા કરે છે. 1 મોલ CO2 આપે છે અને 2 મોલ શું આપે છે H2O. જો અહીંયા કાંઈ ન હોય તો સમજવું કે 1 છે. બરાબર. સો આ એક બેઝિક ફોર્મેટ છે કે તમારે કોઈ ગણતરી કરવાની થાય અથવા તો તમને કોઈ ક્વેશ્ચન પૂછવામાં આવે દળ અથવા તો અણુ અથવા તો પરમાણુની સંખ્યાને અનુલક્ષીને તો તમને આ બેઝિક ખ્યાલ હોવો જોઈએ. બરાબર છે. ઓકે. સો એટલે સુધી છે ક્લિયર થાય તો હવે આગળ જઈએ કે HTPA સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર અને પ્રેશર પ્રમાણે છે તમને ક્વેશ્ચન પૂછવામાં આવે કે HTPA મારી પાસે આટલા મોલ છે એ મિથેન છે અને એને અનુલક્ષીને છે રાસાયણિક પ્રક્રિયા થાય છે તો HTPA સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર અને પ્રેશરે આપણને ખાલી જગ્યા વાયુ છે એ ખાલી જગ્યા જેટલો મળે છે. બરાબર. એને અનુલક્ષીને કોઈ પણ ક્વેશ્ચન છે એ પૂછવામાં આવે અથવા તો તત્વ યોગવિધિને અનુલક્ષીને કોઈ પણ ક્વેશ્ચન તમને કરવામાં આવે તો તમને આ બેઝિક છે એ ખ્યાલ હોવો જોઈએ. બરાબર છે. હવે આપણે છે HTP પ્રમાણે છે એ જોઈએ તો HTP આપણને દળ કેટલું મળે છે 16 ગ્રામ 64 ગ્રામ 44 ગ્રામ 36 ગ્રામ પર્ટિક્યુલર અણુ માટે. હવે તમને કહેવામાં આવે કે 1 મોલ હોય ત્યારે HTP એ કદ કેટલું થાય તો એના આંકડાઓ છે એ ફિક્સ છે. કોઈ પણ કેલ્ક્યુલેશન કરવાની થાય ત્યારે આ આંકડામાં છે ઉપયોગ કરવાના છે. જેમ કે આપણે પ્રતિ મોલ અણુ અથવા તો પરમાણુની સંખ્યા કેટલી લીધી હતી એવોગાડ્રો નંબર જેટલી એટલે 6.022 × 1023 જેટલી. તો એ અણુઓની સંખ્યા પ્રતિ મોલ કેટલી થશે પછી 2 મોલ હોય તો કેટલું થશે આ બધી ગણતરીઓ છે એકબીજા સાથે સંકળાયેલી છે. આપણે સ્ટેપ ટુ સ્ટેપ છે એ જોવાની છે. હવે વાત કરીએ કદ એટલે કે વોલ્યુમ. HTP વાત કરવાની છે. એટ STP સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર એન્ડ પ્રેશર વોલ્યુમ શું લેવામાં આવે છે વાયુ માટે કદ શું લેવામાં આવે છે 22.4. ઇફ NCERT ની બુક ચેક કરશો તો 22.7 છે એ લખેલા જોવા મળશે તમને. તમે અહીંયા 22.4 અથવા તો 22.7 કોઈ પણ નો ઉપયોગ કરી શકો છો. અને મેક્સિમમ યુઝિસ છે CBSE ના કોર્સમાં છે 22.7 નો ઉપયોગ કરવામાં આવે છે. આપણે NCERT પ્રમાણે છે તમારે 22.4 નો ઉપયોગ કરવાનો છે. ઓકે. નેક્સ્ટ આગળ જોઈએ તો કદ છે એ HTP એ પ્રતિ મોલ છે એ 22.4 લિટર લેવામાં આવે છે. સ્ટાન્ડર્ડ શું છે 22.4 પણ ક્યારે જ્યારે 1 મોલ હોય ત્યારે. બરાબર. પછી કોઈ પણ વાયુ માટે સાચું છે કારણ કે આ બધા શું છે ગેસ ફોર્મમાં છે. બરાબર. ઓકે. સો આ પ્રતિ મોલ છે એટલે આ 1 મોલ છે એટલે 16 ગ્રામ હોય ત્યારે એ કદ કેટલું દર્શાવે સ્ટાન્ડર્ડ હોય ત્યારે 22.4. નેક્સ્ટ ઓક્સિજન છે એ 2 મોલ છે તો પ્રતિ મોલ વોલ્યુમ સ્ટાન્ડર્ડ શું છે આપણી પાસે 22.4 લિટર તો 22.4 લિટર. બટ આપણી પાસે કેટલા મોલ છે 2. યાદ રહે ઓક્સિજન છે એ 2 મોલ છે એટલે કદ છે એ બમણું દર્શાવશે. 1 મોલે 22.4 તો 2 મોલે 44.8. ઓકે. હવે વાત કરીએ પ્રોડક્ટની તો પ્રોડક્ટ છે એમાં CO2 કેટલા મોલ મળે છે 1 મોલ
અને 1 મોલ માટે સ્ટાન્ડર્ડ HTP એ શું છે કદ 22.4 મીટર. ધેન CO2 પણ કેટલો મળે છે એમ કહી શકાય 22.4. હવે એ પ્રમાણે છે H2O ની વાત કરીએ તો H2O કેટલો મળે છે 2. તો 2 મોલ માટે 2 ગુણ્યા 22.4. આ જે છે એ કદ થઈ ગયું. હવે તમને થાય કે મારે આ જ માહિતી માટે અણુ પરમાણુ અથવા તો સંખ્યા છે સંખ્યાત્મક દ્રષ્ટિથી છે એ પ્રતિ મોલ છે એ ગણતરી કરવી છે. તો તમે છે અહીં એવોગેડ્રો નંબર છે એને એપ્લાય કરશો કારણ કે તમારી પાસે પ્રતિ મોલ છે એ અણુ અથવા તો પરમાણુની સંખ્યા છે એ કેટલી હોય છે એવોગેડ્રો નંબર જેટલી. એટલે અહીંયા અણુની સંખ્યાની વાત કરીએ અણુ તો અણુ માટે તમને વેલ્યુ શું મળશે ભાઈ CH4 છે એ 1 મોલ વપરાય તો 1 મોલે એમાં અણુઓ છે એ કેટલા પ્રક્રિયા કરતા હશે એવોગેડ્રો નંબર જેટલા. અને એવોગેડ્રો નંબર શું છે 6.022 ગુણ્યા 1023. તમારી પાસે ઓક્સિજન છે એ 2 મોલ છે એટલે 2 ગુણ્યા એવોગેડ્રો નંબર જેને કેપિટલ NC તરીકે પણ દર્શાવવામાં આવે છે. બરાબર ના 1 મોલ CO2 મળે છે એટલે એવોગેડ્રો નંબર અને 2 મોલ H2O છે એટલે 2 ગુણ્યા એવોગેડ્રો. સો અહીંથી તમને છે કે કોઈ પણ ગણતરી પૂછવામાં આવે કે ભાઈ અણુ અથવા તો પરમાણુ સાથે સંકળાયેલી ગણતરી દર્શાવો તો પણ આનો ઉપયોગ કરીને તમે મેળવી શકો. દળને અનુલક્ષીને કોઈ ગણતરી પૂછવામાં આવે કે ભાઈ કેટલા પ્રમાણમાં જથ્થો છે એ મુક્ત કરે છે આટલા ગ્રામ મિથેન લેવામાં આવે અને તમને પૂછવામાં આવે કે H2O નો કેટલો જથ્થો મળશે તો એને અનુલક્ષીને પણ ત્રિરાશીનો ઉપયોગ કરીને તમે ગણતરી કરી શકો. અધરવાઇઝ તમને કદને અનુલક્ષીને કોઈ ક્વેશ્ચન પૂછવામાં આવે તો એને અનુલક્ષીને પણ તમે આન્સર આપી શકો. ઓકે અહીં તમે મોલ સાથે સંકળાયેલી ગણતરી એની સાથે દળ સાથે સંકળાયેલી ગણતરી એની સાથે કદ સાથે સંકળાયેલી ગણતરી અને એની સાથે અણુ અથવા તો અહીંયા અણુ પછી પરમાણુની વાત કરશું તો એસિડ પર મોલમાં જેટલા પરમાણુ છે એનો ગુણાકાર કરીશું એટલે એક અણુની અંદર જેટલા પરમાણુ હશે એને અનુલક્ષીને છે એ ગણતરી તમને મળી જશે. તો આ ટોપિકને અનુલક્ષીને કોમ્પિટિટિવ એક્ઝામની અંદર ઘણા બધા પ્રશ્નો છે. AIPMP, JEE, NEET, ગુજકેટ અને અનુલક્ષીને કોઈ પણ મટીરીયલ્સ અથવા તો ટેક્સ્ટ તમે યુઝ કરતા હો તો એમાંથી તમને આ ટોપિકને અનુલક્ષીને છે એ ઘણા બધા પ્રશ્નો છે એ મળી જશે જે હકીકતમાં પૂછાઈ ચૂક્યા છે. બરાબર તો એવા જ તે પ્રશ્નો છે કે આપણે એક બેચ સોલ્વ કરવાના છે આજે. બરાબર અને હજી તમને કંઈક ફેરફાર કરવાનું કહેવામાં આવે. બરાબર કે તમને ભાઈ અહીંયા જે કીધું છે એ 1 મોલ માટે કીધું છે. તમને કીધું હોય કે ભાઈ મારી પાસે 2 મોલ મિથેન છે એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. બરાબર મારી પાસે મિથેન કેટલો છે 2 મોલ અને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી બનાવે છે. તો કેટલા પ્રમાણમાં છે એ નિપજ મળશે અથવા તો તેને અનુલક્ષીને છે એ સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર એન્ડ પ્રેશર અણુ પરમાણુ અથવા તો જે સંયોજન આપેલા છે એની સાથે સંકળાયેલ કદ અણુ દળ ની ગણતરી કરો. ઓકે સો હવે તમારે જે ગણતરી કરવાની છે એ 2 મોલ મિથેન માટે કરવાની છે. ના 2 મોલ મિથેનને જ્યારે લઈએ ત્યારે પ્રક્રિયા માટે જે ઓક્સિજન જોઈએ છે અથવા તો CO2 મળે છે અથવા તો H2O મુક્ત થાય છે એ બંધ થઈ જશે. તો એના માટે તમે શું કહી શકો કે મારી પાસે CH4 છે 1 મોલ 2 મોલ લેવાનો છે બેલેન્સ પછી કરીશું O2 સાથે પ્રક્રિયા કરે છે
અને શું બનાવે છે CO2 H2O છે એ રિલીઝ થાય છે, CO2 પણ મુક્ત થાય છે. હવે પ્રશ્ન શું છે આપણો કે 2 મોલ મિથેન છે એ પ્રક્રિયા કરે છે અથવા તો 2 મોલ માટે ગણતરી કરવાની છે. તો જો આ 2 મોલ લેવામાં આવે તો સામે 1 મોલ છે એ 2 મોલ સાથે 2 મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતો હતો. તો આ 2 મોલ છે એ 4 મોલ સાથે પ્રક્રિયા કરશે અને CO2 છે એ 1 મોલ મળતો હતો તો આપણને કેટલા મોલ મળશે? 2 મોલ મળશે. H2O 2 મોલ મળતો હતો તો અહીંયા કેટલું મળશે? 4. અહીંયા જે કેલ્ક્યુલેશન આપી છે એ બધી કેવી થઈ જશે? બમણી. બરાબર? જોઈએ પછી છે એ બે પ્રોબ્લેમ સોલ્વ કરીએ. તો આપેલ માહિતી પ્રમાણે મોલની વાત કરીશું. મોલની વાત કરીએ તો CH4 ના મોલ કેટલા છે? 2. O2 ના મોલ કેટલા છે? 4. તો CO2 કેટલા મળે છે? 2. અને H2O કેટલા મળે છે? 4. એ જ પ્રમાણે દળની વાત કરીએ તો દળ કેટલો પ્રક્રિયામાં ભાગ લે છે? પર મોલ ગણતરી કરીશું. માસ of CH4 is 1 મોલ હતું ત્યારે દળ કેટલું થતું હતું? 16 ગ્રામ. તો અહીંયા કેટલું થઈ જશે? 32 ગ્રામ. 32 ગ્રામ. સામે 2 મોલ ઓક્સિજન છે એ 64 ગ્રામ હતો તો અહીંયા આપણી પાસે 4 મોલ છે. બરાબર? એટલે 128 અથવા તો 2 ગુણ્યા 64 ગ્રામ. અહીંયા 2 મોલ CO2 મળે છે. 1 મોલે 44 ગ્રામ હતું અને 2 મોલે કેટલું થઈ જશે? 88 ગ્રામ. નેક્સ્ટ H2O છે એ 36 ગ્રામ ભાગ લીધું હતું. બરાબર? કારણ કે 2 મોલ છે એ H2O હતું. અહીંયા આપણી પાસે કેટલું છે? 4. એટલે 4 ગુણ્યા 18 ગ્રામ. સો નેક્સ્ટ વોલ્યુમ ની વાત કરીએ તો કદ છે એ કેટલું મળે છે? HTP ની વાત કરશું. વોલ્યુમ ઇઝ 2 મોલ છે. બરાબર છે? 1 મોલે 22.4 તો 2 મોલે 2 ગુણ્યા 22.4 ઇન લીટર યાદ રહે. ઇન લીટર. ઓક્સિજન કેટલો છે? 4 મોલ. તો 4 ગુણ્યા 22.4 લીટર. એવી જ રીતે CO2 કેટલો છે? 2 મોલ. તો 2 ગુણ્યા 22.4 લીટર. એ જ પ્રમાણે H2O કેટલો વપરાય છે? કેટલો મળે છે? 4 મોલ. તો 22.4 લીટર ગુણ્યા 4 because 4 મોલ છે એ મળે છે. આપણે અહીંયા મોલ છે એ દર્શાવ્યા છે. બરાબર? અહીંયા તમે અણુ નહીં સમજો. હાલ આપણે એને મોલ કહીએ છીએ. એટલે S પર મોલ ગણતરી કરશો. લાસ્ટ એક અણુની વાત કરીએ તો અણુ માટે મોલેક્યુલ્સ માટે શું થશે કે આપણી પાસે અહીંયા કેટલા અણુ છે? 2 મોલ અણુ છે. તો 2 મોલ અણુમાં 1 મોલ અણુમાં એવોગેડ્રો જેટલા અણુઓ હોય તો 2 મોલમાં 2 ગુણ્યા એવોગેડ્રો. સેમ અહીંયા શું થશે? 4 એવોગેડ્રો. અહીંયા 2 ગુણ્યા એવોગેડ્રો નંબર અને અહીંયા 4 ગુણ્યા એવોગેડ્રો નંબર. S પર અહીંયા વાત કરી હતી પર મોલ અથવા તો 1 મોલ મિથેનના દહનની પ્રક્રિયા અને અહીંયા જે વાત કરી રહ્યા છે એ 2 મોલ મિથેનના દહનની પ્રક્રિયા છે. હવે તમને ક્વેશ્ચન કેવી રીતે પૂછવામાં આવે અથવા તો પ્રોબ્લેમ્સ કેવી રીતે છે એ પૂછવામાં આવે છે એની વાત કરીએ તો આપણી પાસે એક ક્વેશ્ચન છે. સમજો 16 ગ્રામ મિથેનના દહનથી H2O in gas form કેટલો જથ્થો ઉત્પન્ન કરી શકાય
છે. આવો આપણી પાસે ક્વેશ્ચન છે. તો ઇન આન્સર તમારી પાસે 16 ગ્રામ મિથેન છે. તો પહેલા મિથેનના દહનની પ્રક્રિયા છે એ તમને ખ્યાલ હોવી જોઈએ. ધેન મિથેનના દહનની પ્રક્રિયા શું થશે? હમણાં જ ભણ્યા કે CH4 ઇન ગેસ ફોર્મ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે તો નિપજમાં મળે છે CO2 અને H2O છે એ રિલીઝ થાય છે. બીજી વાત અગત્યની કરીએ તો બેલેન્સિંગમાં શું થશે? એક કાર્બન બે ઓક્સિજન ત્રણ ઓક્સિજન. અહીંયા ફેરવીને બે મૂકું છું તો અહીંયા પણ કેટલા થશે? બે. બીકોઝ અહીંયા બે છે, અહીંયા બે છે, ચાર છે, અહીંયા પણ ચાર છે. નાઉ હાઇડ્રોજન અહીંયા ચાર છે, અહીંયા હાઇડ્રોજન કેટલા છે? ચાર છે. પ્રક્રિયા છે આપણી સંપૂર્ણ બેલેન્સ છે. તમને પ્રશ્ન શું પૂછ્યો છે? તમને ક્વેશ્ચન કે કેવો કર્યો છે કે 16 ગ્રામ મિથેનના દહનની પ્રક્રિયાથી છે એ H2O નો કેટલો જથ્થો પ્રાપ્ત થાય છે? તો અહીંયા તમારી પાસે કેટલા છે મોલ? 1 મોલ મિથેન છે, બરાબર? અને H2O સાથે વાત કરવાની છે આપણે. મિથેનની H2O સાથેની પ્રક્રિયા છે. H2O કેટલો મળે છે એની સાથેની વાત કરવાની છે. તો 1 મોલ મિથેન છે એ કેટલા મોલ H2O આપે છે? 2. બરાબર. 1 મોલ મિથેન છે એ H2O કેટલા આપે છે? 2 મોલ. એટલે હું અહીંયા સિમ્પલ સાદી અને ત્રિરાશી મૂકીશ કે 1 મોલ CH4 મિથેન 2 મોલ H2O છે એ આપે છે. બરાબર. ના, તમારી પાસે 1 મોલ માં કેટલું દળ છે? HTP 16 ગ્રામ. જેમના સેમ છે આપણે 1 મોલ માં મિથેન નું દળ કેટલું હોય એના આણ્વીય દળ જેટલું. એટલે તો આપણે કહીએ છીએ 16 ગ્રામ પ્રતિ મોલ. પ્રતિ મોલ કેટલું દળ હોય? 16 ગ્રામ. તો તમને ક્વેશ્ચન માં તે 16 ગ્રામ પૂછ્યું છે. તો 16 ગ્રામ એ કેટલું હોય H2O? H2O એ પ્રતિ મોલ H2O એ 18 ગ્રામ દળ. તો 2 મોલ મળે છે એટલે 18 દુ 36 ગ્રામ. એટલે 1 મોલ CH4 એટલે 16 ગ્રામ CH4. બરાબર. ત્યારે H2O કેટલો મળે? 2 ગુણ્યા 18 ગ્રામ H2O એટલે 36 ગ્રામ મળે. તો તમારો પ્રોબ્લેમ તો એમનેમ સોલ્વ થઈ ગયો કે 16 ગ્રામ મિથેનના દહનથી H2O નો કેટલો જથ્થો ઉત્પન્ન કરી શકાય? જો મોલ માં પૂછે તો 2 મોલ ઉત્પન્ન કરી શકાય. આ સીધું જગ જાહેર છે ભાઈ. બરાબર. જો રાસાયણિક પ્રક્રિયા આવડતી હોય તો ડાયરેક્ટ તમે કહી શકો સાહેબ 2 મોલ મળે પૂરું થઈ. અને 2 મોલ માં જો તમને કીધું હોય કે દળ કેટલું છે એમ પૂછ્યું હોય તો 2 મોલ છે. 1 મોલે દળ કેટલું હોય? 16 ગ્રામ. તો 16 ગ્રામ એટલે 16 ગ્રામે પ્રક્રિયા કરીને કેટલું બનાવે છે H2O? 2 મોલ. તો 1 મોલ H2O માં 18 ગ્રામ દળ. તો 2 મોલ H2O માં 18 તો 36 ગ્રામ. then final answer is 18 ગ્રામ ગુણ્યા 2 એટલે કે 36 ગ્રામ H2O છે એ બનાવે છે. 16 ગ્રામ મિથેન ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ગ્રામ H2O બનાવે છે. આ પ્રોબ્લેમ નું સોલ્યુશન થઈ ગયું. if તમને કીધું હોય કે 16 ગ્રામ મિથેનની દહનની પ્રક્રિયા છે એ H2O ના કેટલા લીટર જથ્થો ઉત્પન્ન કરે છે? at STP કેટલા લીટર જથ્થો ઉત્પન્ન કરે છે? તો HTP એ સામે જોવો કે અહીંયા જોવો શું ફરક પડી જાય? કારણ કે 16 ગ્રામ આપ્યું છે. તો સમજો અહીંયા જો તમને કદ પૂછે તો 2 મોલ એટલે 1 મોલે કદ શું મળે H2O નું? 22.4 લીટર. તો આપણી પાસે કેટલા મોલ છે? 2 મોલ. then કદ માટે આન્સર શું થશે?
44.8 લિટર। બહુ સિમ્પલ છે, જો આ સમજી જાવ એટલે પ્રોબ્લેમ છે એ સરળતાથી છે એ સોલ્વ થઈ જશે, બરાબર। હજી એક પ્રશ્ન છે એ જોઈ લઈએ એટલે ડિફિકલ્ટી જ નો રહે, બરાબર છે। તો વાત કરીએ આ જ પ્રક્રિયા લઈ લે ભાઈ, બરાબર। તમને કહેવામાં એમ આવે કે મારી પાસે 22 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ છે, મારી પાસે 22 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ છે, 22 ગ્રામ આ પ્રક્રિયા માટેની વાત કરું છું ભાઈ। આ પ્રશ્નમાં બીજો પ્રશ્ન પૂછું તો 22 ગ્રામ CO2 ઇન ગેસ ફોર્મ મુક્ત કરવા માટે કેટલા ગ્રામ મીથેનની જરૂર પડે, આવો ક્વેશ્ચન પૂછ્યો છે। સો પાછી સેમ ટુ સેમ પ્રોસેસ શું થશે કે મીથેનના દહનની પ્રક્રિયા આવે, તો મીથેનનું દહન કર્યું ભાઈ, મારી પાસે શું છે મીથેન CH4 ઇન ગેસ ફોર્મ। નેક્સ્ટ આની પ્રક્રિયા છે ઓક્સિજન સાથે કરવાની છે, તો મળશે શું CO2 H2O। તત્વયોગમિતિ સહગુણક હવે તમને જાતે યાદ રહી જશે ભાઈ, ધ્યાન આપો અહીંયા। આ જસ્ટ એવી 2 મોલ પ્રક્રિયા કરે છે અને 2 મોલ H2O કરે છે। આ જે છે એ 1 મોલ પ્રક્રિયા કરે છે અને 1 મોલ CO2 મુક્ત થાય છે। પહેલું રાસાયણિક સમીકરણ આવડવું જોઈએ, એને બેલેન્સ કરતા પણ આવડવું જોઈએ, કારણ કે કાર્બનિક સંયોજનનું કોઈ હાઇડ્રોકાર્બનનું દહન કરવામાં આવે ઓક્સિજનની હાજરીમાં તો ભાઈ H2O અને પાણી અને કાર્બન ડાયોક્સાઇડ જ બનાવે અને દહનની પ્રક્રિયા છે એટલે ગેસ ફોર્મમાં લખવાનું તમારે, બરાબર છે। તો સિમ્પલ ને સાદી વાત ટૂંકી કહું તો હાઇડ્રોકાર્બનના દહનની પ્રક્રિયા તમને શું આપે કાર્બન ડાયોક્સાઇડ H2O, પછી કોઈ પણ હાઇડ્રોકાર્બન લઈ લો તમે ભાઈ, બરાબર છે। તો અહીંયા આપણે છે મીથેનની વાત કરીએ છીએ, જે તમને ગણતરીમાં છે એ સિમ્પલ પડશે અને સમજવામાં પણ સસ્તું પડશે, ધ્યાન આપીએ। 22 ગ્રામ CO2 છે, આપણે શરૂઆતમાં શું આપ્યું હતું પ્રક્રિયકોમાંથી કોઈ એક આપ્યું અને આપણે ગણતરી શેના માટે કરી નિપજ માટે। હવે નિપજમાંથી એટલે કે CO2 છે એ આપ્યો છે, તમારે બનાવવાનો કેટલો છે 22 ગ્રામ, બરાબર। તો પહેલા જોઈએ પર મોલ 1 મોલ મીથેન અથવા તો 1 મોલ CO2 હોય ત્યારે મીથેન કેટલો મળે છે, બરાબર છે। તો આ જે છે એ સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા છે અને HTP આ પ્રમાણે મળે છે। તો HTP એ આ 16 ગ્રામ છે, તમને ખ્યાલ છે, અને આ જે છે એ 64 ગ્રામ છે, આ 44 ગ્રામ મળે છે અને આ 36 ગ્રામ મળે છે। આ HTP છે, બરાબર। HTP સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર એન્ડ પ્રેશર આ વેલ્યુઝ છે એ આપણને મળે છે। હવે આ HTP છે એ તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર છે, જેને સમજાયું છે। હવે તમારે શું કરવાનું છે ભાઈ, તમને આપ્યું છે 22 ગ્રામ CO2 અને તમારે મેળવવું છે મીથેનનું દળ કે ભાઈ કેટલો મીથેન છે દહન કર્યો હોય તો 22 ગ્રામ CO2 મુક્ત થાય। તમને ખ્યાલ છે 44 ગ્રામ જ્યારે મીથેન લેવામાં આવે 44 ગ્રામ મીથેન લેવામાં આવે ત્યારે કેટલો 44 ગ્રામ CO2 લેવામાં આવે ત્યારે કેટલો મીથેન વપરાય છે 16 ગ્રામ। ધ્યાન અહીં જસ્ટ 2 મિનિટમાં છે એક્ઝામ્પલ હમણાં સોલ્વ થઈ જશે, ધ્યાન આપજો। 44 ગ્રામ આપેલ પ્રક્રિયામાં 44 ગ્રામ CO2 16 ગ્રામ મીથેનમાંથી
મુક્ત થાય છે. આપણો બેઝિક છે. તો 44 ગ્રામે છે એ 16 ગ્રામ પ્રક્રિયકો મળે છે, અથવા તો 44 ગ્રામ CO2 મળે જ્યારે 16 ગ્રામ મિથેન છે એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે. તો 44 ગ્રામ CO2 એ કેટલો મિથેન પ્રક્રિયા કરે છે? 16 ગ્રામ મિથેનમાંથી મુક્ત થાય છે 44 ગ્રામ. હવે આપણને પૂછ્યું છે 22 ગ્રામ CO2 મુક્ત કરવાનો છે, એટલે કે 22 ગ્રામ CO2 માટે કેટલા મોલ, એટલે કે અહીંયા કહું છું x મોલ અથવા તો x ગ્રામ, એ ગ્રામ કીધું છે તો ગ્રામ મિથેન છે એ પ્રક્રિયા કરી હોઈ શકે. ત્રિરાશી છે એ સમજી શકો છો, બરાબર છે? તો આ જે છે અને ઉપર તરફ લઈ જશે, એટલે કે આને સબ્જેક્ટ બનાવે છે x ને 22 ગ્રામ થી આ બાજુ આવશે અને 44 છે એ નીચે આવશે. ધ્યાન આપજો. સો what will be the x? x is, અને સબ્જેક્ટ બનાવું છું 16 અને આ જે છે એ 22 છે, આના ગુણાકારમાં આવશે, એટલે 16 ગુણ્યા 22 ભાગ્યા 44. ઓકે, ના 22 એકા 22, 22 નું 44, બરાબર છે? ઓકે, ના 2 ના કરતા 1, 16 ના કરતા, એટલે કે મારી પાસે જે ગ્રામ વેલ્યુઝ છે એ 8 ગ્રામ થયું, અને 8 ગ્રામ શું છે આપણી પાસે? મિથેન. એટલે કે આ 8 ગ્રામ પ્રક્રિયા છે એ કરે જ્યારે આ 22 ગ્રામ હોય ત્યારે. if તમારે મોલમાં આન્સર જોઈએ તો 16 ગ્રામે 1 મોલ, 16 ગ્રામે 1 મોલ મિથેન. તો 8 ગ્રામ, ગ્રામની નીચે ગ્રામ ફરજિયાત યાદ રાખો કેટલું, then x is equal to, x ને સબ્જેક્ટ બનાવો તો 8 છે ઉપર આવશે, 8 ભાગ્યા 16, that means 0.5, બરાબર? 8 એકા 8, 8 દુ 16, 1 ભાગ્યા 2 એટલે 0.5, 0.5 મોલ. અડધો મોલ અથવા તો 8 ગ્રામ છે એ CH4 છે એની જરૂર પડે. So these are all the information that are basically need when we calculate particular mass, mole, volume or molecules of any combinations. બરાબર છે? કોઈ પણ સંયોજન માટે છે જે આપણે આ ગણતરી કરવાની હોય ત્યારે આટલી બેઝિક ઇન્ફોર્મેશન છે આપણી પાસે હોવી જોઈએ. if આ ક્લિયર નથી તો તમને આની સાથે સંકળાયેલા ડાઉટ્સ છે એ ક્લિયર થશે નહીં, બરાબર છે? તો ડાઉટ્સ ક્લિયર કરવા માટે પહેલા આને કમ્પ્લીટ કરો. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા છે એ કેટલા પ્રમાણમાં થાય છે, અથવા તો એને અનુલક્ષીને કોઈ દળ આપીને તમને પ્રક્રિયા કરાવવાનું કહે છે તો એ પ્રક્રિયા છે એ પહેલા સમજો. એ પ્રક્રિયા કેવી રીતે થશે એ માઇન્ડ સેટ કરો અને ઓન પેપર કરો, બરાબર છે? ટ્રાય એન્ડ એરર મેથડથી છે એ પ્રક્રિયાને કમ્પ્લીટ કર્યા પછી એને અનુલક્ષીને પૂછાયેલો પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરો. જેટલી વધારે મેક્સિમમ પ્રેક્ટિસ કરશો, એ પહેલા પણ કીધું છે કે ફિઝિકલ કેમિસ્ટ્રીમાં જેટલી મેક્સિમમ પ્રેક્ટિસ કરશો તમે એટલું તમારા માટે છે એ ઈઝી પડી જશે. સો અહીંયા સુધીનું છે એ આપણું બેઝિક હતું જે તત્વયોગ નીતિ સાથે સંકળાયેલું હતું. અને તત્વયોગ નીતિમાંથી ક્વેશ્ચન પૂછવામાં આવે છે અથવા તો કોઈ પણ ટોપિક સાથે રસાયણશાસ્ત્રના ફિઝિકલના કોઈને કોઈ ટોપિક સાથે છે એ સંકળાયેલું છે. તો તમને આ અગત્યનો ટોપિક છે એટલે સમજાવવો પણ જરૂરી છે અને આની પ્રેક્ટિસ પણ જરૂરી છે, બરાબર છે? તો આટલે સુધીનું છે આજે તમારે કમ્પ્લીટ કરવાનું છે. ઇન નેક્સ્ટ વિડિયો લેક્ચર આપણે છે એ સીમિત પ્રક્રિયકોની વાત કરવાના છે. સીમિત પ્રક્રિયક કોને કહેવાય અને એને અનુલક્ષીને છે એ કેલ્ક્યુલેશન અથવા તો ગણતરીઓ છે એ કેવી રીતે પૂછાઈ શકે તેની સાથે છે એ સંકળાયેલી માહિતી છે એ આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં જોવાનું છે, બરાબર છે? બટ એટલે સુધીનું છે કમ્પ્લીટ કરી લેવાનું છે. એક સરસ મજાનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને આપણે છે એ પાછા નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં છે એ મળવાનું છે. અને
અને આ ટોપિક અથવા તો અત્યાર સુધીમાં જે JEE અથવા તો નીટ કોન્સેપ્ટ સાથે છે પ્રોબ્લેમ પૂછાયા છે એનું આપણે સોલ્યુશન પણ કરતા રહીશું, બરાબર છે? એટલે એક લેક્ચર એવો પણ ગોઠવશું જેમાં માત્ર છે કોમ્પિટિટિવ પ્રોબ્લેમ્સ છે પૂછાયેલા હોય અને એનું સોલ્યુશન કરવામાં આવે. હું સાંકળ નિલેશ નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં છે એ પાછા મળીશું. અત્યાર સુધીનું છે એ કમ્પ્લીટ કરવાનું છે. આભાર, ધન્યવાદ.